ખોરાક અને અવસ્થ નિયમન તંત્ર દ્વારા વિજયાદશમીના વગેરે તહેવારોને અનુલક્ષીને ફૂડ વિભાગને તપાસના આદેશ આપ્યા હતા, જેના પગલે ભાવનગર શહેરમાં મંગળવારે મીઠાઈ ફરસાણની દુકાને મહાપાલિકાના ફૂડ વિભાગની ટીમે તપાસ હાથ ધરી હતી અને ખાદ્ય પદાર્થના નમૂના લીધા હતા. વિજયાદશમીના તહેવારોના પગલે મીઠાઈ ફરસાણ સહિતના ખાદ્ય પદાર્થોની માંગ વધતી હોય છે અને દુકાનોમાં ખૂબ જ ઘરાકી હોય છે, પરંતુ કેટલાક વેપારીઓ ભેળસેળ કરતા હોવાના પગલે ફૂડ વિભાગ દ્વારા તપાસ કરવામાં આવતી હોય છે. મહાપાલિકાના ફૂડ વિભાગે આજે મંગળવારે સંત કવરામ ચોક, માધવ દર્શન, નવાપરા, ઘોઘા સર્કલ, સુભાષનગર, ઘોઘા રોડ વગેરે વિસ્તારમાં 21 મીઠાઈ ફરસાણની દુકાનમાંથી ખાદ્ય પદાર્થના 37 નમૂના લીધા છે, જેમાં 16 જલેબી મીઠાઈના અને 21 પાપડી ગાંઠિયા, ચોળાફળી વગેરે ફરસાણના નમૂના લેવામાં આવ્યા હતા. નમૂના લઈ તપાસ માટે લેબોરેટરીમાં મોકલ્યા છે તેમ આજે મનપાના અધિકારીએ જણાવેલ છે. આગામી માસમાં રિપોર્ટ આવશે અને કયા ખાદ્ય પદાર્થમાં ભેળસેળ છે તે જાણવા મળશે. ખાદ્ય પદાર્થમાં ભેળસેળ પકડાશે તો મહાપાલિકાના ફૂડ વિભાગ દ્વારા દંડ સહિતની કાર્યવાહી કરવામાં આવશે. ફૂડ વિભાગના ચેકિંગના પગલે ભેળસેળ કરતા કેટલાક વેપારીઓમાં ભયનો માહોલ ફેલાયો છે, ત્યારે મહાપાલિકાના ફૂડ વિભાગ દ્વારા આગામી દિવસોમાં પણ તપાસ હાથ ધરવામાં આવશે તેમ સૂત્રોએ જણાવ્યું છે. ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 ન્યૂઝ, ભાવનગર.